गुड मॉर्निंग विद्यार्थी मित्रों। सो लास्ट लेक्चर नी अंदर आपणे शून्य क्रम नी प्रक्रिया जोई हती, बराबर। अने हवे आपणे जोवाना छीए प्रथम क्रम नी प्रक्रिया। प्रथम क्रम नी प्रक्रिया, शून्य क्रम नी प्रक्रिया मां शुं हतुं के प्रक्रिया वेग ते प्रक्रियक नी सांद्रतना घातांकना शून्य बराबर होय छे, बराबर। एना समप्रमाण में जो घातांक शू लेवानो हतो, शून्य लेवानो हतो, बराबर। अहियां शू थई जशे के रासायणिक प्रक्रिया वेग, आपणे एवुं लखी शकीए के प्रथम क्रमनी प्रक्रिया एटले के रासायणिक प्रक्रिया वेग, प्रक्रियक नी सांद्रता, प्रक्रियक नी सांद्रता ना घातांक बराबर एक ना सम प्रमाण मा होय छे। એટલે કે પ્રક્રિયક જે છે તેની સાંદ્રતા લઈએ અને એનો ઘાતાંક કેટલો લેવાનો છે, તો ઘાતાંક લેવાનો છે એક, બરાબર। ઘાતાંક શું લેવાનો છે, તો એક લેવાનો છે, ઓકે। ચલો એ જ રીતે આપણે જોઈએ કે લાસ્ટ ટાઈમ જોયું હતું પ્રક્રિયક આપણો આર છે અને નિપજ શું છે, તો પી છે। પ્રક્રિયક આર છે, નિપજ પી છે। તો હવે એના માટે જો મારે પ્રક્રિયા વેગ લખવો હોય તો શું લખી શકાય, તો પ્રક્રિયા વેગ બરાબર માઇનસ ડી આર બાય ડીટી બરાબર સંતુલન અચળાંક કે, અને પ્રક્રિયક શું છે તમારો, આર છે, અને એની ઘાતાંકમાં શું લખીશું, ઘાતાંકમાં લખીશું આપણે એક લખીશું, શું લખીશું, એક લખીશું। આ ઘાતાંકમાં જે એક છે એ શું દર્શાવે છે, તો પ્રથમ ક્રમની પ્રક્રિયા, પ્રથમ ક્રમની પ્રક્રિયા દર્શાવે છે, બરાબર। ચલો તો આપણો ફોર્મ્યુલા છે કે કોઈ પણની એક ઘાત હોય તો એ જ જવાબ આવે, બરાબર। તો શું થઈ જશે, માઇનસ ડી આર બાય ડીટી બરાબર કે ઇન્ટુ પ્રક્રિયક આર એની સાંદ્રતા। આપણે શું કરીએ છીએ હવે કે પ્રક્રિયક આર છે, અહીંયા પણ આર છે, પ્રક્રિયક એનો શું લીધું છે, આપણે વિકલનનું સ્વરૂપ લીધેલું છે, વિકલિત સ્વરૂપ। તો આપણે એને ભેગા કરી દઈએ, ડી આર બાય લઈ લઈએ આપણે આર બરાબર કે ઇન્ટુ ડીટી, બરાબર। બીજું શું કરીએ છીએ આપણે, જે માઇનસ સાઇન છે આપણે અહીંયા જમણી બાજુ આપી દઈએ, ઓકે। અને આપણું એક સમીકરણ થઈ ગયું, જેને આપણે સમીકરણ એક નામ આપીશું। હવે શું કરીએ છીએ કે સમીકરણ એકની બંને બાજુ, જે લાસ્ટ ટાઈમ કર્યું તો એવું જ કરવાનું છે, કંઈક નવું નથી કરવાનું। હવે શું કરવાના છીએ આપણે કે સમીકરણ એકની બંને બાજુ સંકલન લેતા બરાબર, એટલે શું કરીએ છીએ, સંકલન લઈએ છીએ ડીઆર
बाय आर बराबर संकलन लीए थे माइनस के डी टी तो आ जवाब आद रखो डी आर बाय आर ओके मैथ्स वाला स्टूडेंट हे एमने खबर हे हूँ तमने कही दू धारो के आ रीते हो डी एक्स बाय एक्स कोईपण हो संकलन लीधु हो तो जवाब आए एल एन एक्स शू जवाब आए एल एन एक्स तो अँ शू है डी आर बाय आर है तो आ जवाब शू आ एल एन आर जवाब आल एन आर बराबर माइनस के टी प्लस सी माइनस के टी प्लस सी ज्या सी शू थी जैसे तो सी है संतुलन अचलांक बराबर ज्या सी शू है सॉरी संकलन अचलांक संकलन अचलांक है बराबर तो आपणे जे लास्ट टाइम कर्युं हतुं एज वस्तु अहींया करी छे कोई नवी नथी तो आगळ आपणे हवे शुं करीशुं याद करो सी नी किंमत आपणे जोईए छे तो आपणे शुं करीए के शरूआतमां ज्यारे प्रक्रिया स्टार्ट ज नथी थई ओके आपणे एवुं लखी शकीए के शुरुआत में एटले कि आपणे टी बराबर शून्य लईए टी बराबर शू लईए छे शून्य तो ए समय शू थई जशे प्रक्रियक जे आर हशे एने आपणे शू लखी शकीए आर झीरो तमे झीरो अंदर लखो तो पण चाले अने बार लखो तो पण चाले कोई वांधो नथी एनो आर झीरो थई जशे बराबर चलो तो जो हवे आपणे किंमत अहींया मूकीए आ बने जे किंमत छे टी बराबर झीरो लईए अने प्रक्रियक आर शू थई जशे ए वखते आर झीरो लईए हवे आ बने किंमत जो आपणे अहींया अंदर मूकीए तो शू मळशे आपणने एलएन एक तो आर झीरो थी जैसे बीजू शू थी जैसे बराबर करीने माइनस के टी टी बराबर झीरो लीए तो झीरो साथ कोईपण गुणाकार करीशू झीरो ज आवशे जवाब तो एना बराबर शू थी जैसे सी तो आपने जो संकलन अचलांक तो एनी किंमत मड़ी गई आपने शू मू संकलन अचलांकनी किंमत मड़ी के एलएन आर झीरो एलएन आर झीरो बराबर शू है सी है हवे आ किंमत ने आपणे जो आ फॉर्म्युलानी अंदर मूकीए तो शू मळशे आपणने बराबर आ किंमत ने आपणे फॉर्म्युलानी अंदर मूकीए तो शू मळशे एलएन आर बराबर माइनस के टी प्लस एल एन आर झीरो शू मळ्यो एल एन आर बराबर माइनस के टी सी नी किंमत शू मूकी आपणे एल एन आर झीरो जे आपणे लास्ट टाइम कर्युं हतुं एवुं ज वस्तु अहींया करीशुं के टी ने आपणे डाबी बाजू लई जईए छीए एटले प्लस थई जशे अने एल एन आर ने आपणे जमणी बाजू लई लईए तो ए माइनस थई जशे तो शू मळशे आपणने एल एन सॉरी आपणे के टी ने करता बनाईए छीए तो लखीए के टी बराबर एल एन आर झीरो माइनस एल एन आर बराबर तो शू थी जैसे के बराबर वन अपॉन टी बराबर अने एल एन अथवा तो लॉगनी बाद बाकी हो
तो शू थाय लॉग नो भागाकार थाय। जो तमने आवी किंमत आपेली होय धारो के एलएन 6 माइनस एलएन 3 तो शू थाय एनो जवाब एलएन 6 भाग्या 3 थाय। अथवा तो लॉग आप्यु होय तो पण ए रीतनी सिस्टम आवे। ओके तो अहींया पण शू छे बादबाकी छे तो एलएन नो शू थशे भागाकार थशे। तो शू जवाब आवशे अहींया एलएन आर जीरो डिवाइडेड बाय आर। बराबर चलो अपनी पास बीजी एक किंमत है एलएन ने लॉग में फेरवानी। बराबर ए शू के एलएन बराबर 2.303 लॉग आ किंमत है अपनी जोड़े। ओके हवे आ किंमत ने जो आपणे अंदर मूकीए बराबर आ किंमत ने आपणे आ फॉर्म्युलानी अंदर मूकीए तो शू थई जशे के बराबर 2.303 भाग्या टी लॉग आर जीरो भाग्या आर। आना ऊपर थी घना बदा दाखला छे फॉर्म्युला तमने शून्य क्रमनी प्रक्रिया नो प्रथम क्रमनी प्रक्रिया माटे के नो फॉर्म्युला तमने आवडतो ज होवो जोईए। आना ऊपर थी घना बदा दाखला छे तमने जे कीधु ए प्रमाणे तो आ फॉर्म्युला जे आपणो फाइनल आयो कयो तो प्रथम क्रमनी प्रक्रिया माटे वेग अचळांक के नो समीकरण आ शू छे तो प्रथम क्रम नी प्रक्रिया माटेनो वेग अचळांक के नु समीकरण। बराबर ज्यां आपणे कहेवू होय तो याद राखजो કે આર ઝીરો છે દરેકમાં। આગળ પણ આપણે જોયું હતું કે આર ઝીરો હતો તો એ છે શરૂઆતની સાંદ્રતા। બરાબર અને આર જે છે એ છે ટી સમયે સાંદ્રતા, ટી સમયે સાંદ્રતા। બરાબર તો જો હવે આપણે અહીંયા ગ્રાફ ડ્રો કરીએ આ તમને ફોર્મ્યુલા ખબર પડી જવી જોઈએ। એકદમ સિમ્પલ ફોર્મ્યુલા છે આપણે તારવણી કરી છે પણ એકદમ સિમ્પલ ફોર્મ્યુલા છે। તો જો હવે આપણે અહીંયા ગ્રાફ ડ્રો કરીએ બરાબર તો શું થશે આપણે એ જોઈએ। ओके तो बेसिकली अहिया एवं कही सकाय के आपणो एक आ फॉर्म्युला तो आवी गयो। ओके हवे घणी वखत शू थतुं होय छे के तमने अलग अलग शू करवामां आवे छे के अलग अलग समये सांद्रता आपवामां आवे छे। पहेला आपणे ए जोईए के आ आपणो एक शरूआतनी सांद्रता अने प्रक्रियकनी सांद्रता आपी दीधी। હવે ઘણી વખત શું કરવામાં આવે છે કે ટી સમયે ધારો કે 20 સેકન્ડે આટલી સાંદ્રતા છે પછી 150 સેકન્ડે આટલી સાંદ્રતા છે તો શું કરશો? તમને બે અલગ અલગ સમય આપેલા હોય તો પણ એકદમ સિમ્પલ જ છે આપણો ફોર્મ્યુલા છે એ ખાસ આપણે આ યાદ રાખવાનો છે। તો ધારો કે તમને બે અલગ અલગ સમયે સાંદ્રતા આપેલી હોય એવું આપણે માની લઈએ। ओके धारो के टी बराबर टी वन समय प्रक्रियक नी सांद्रता टी वन लीधु छे
तो आपणे શું લઈશું r1 લઈશું બરાબર અને t બરાબર t2 સમય પ્રક્રિયકની સાંદ્રતા આપણે શું લઈએ છીએ r2 લઈએ છીએ બરાબર તમને બે અલગ અલગ સમય આપેલા છે t1 અને t2 ઓકે હવે જો બે અલગ અલગ સમય આપેલા હોય તો આપણે એના આધારે ફોર્મ્યુલા મૂકીએ તો કોની અંદર આપણે ફોર્મ્યુલા મૂકીશું તો આપણો જે ln r બરાબર માઇનસ kt પ્લસ ln r0 છે r0 તો શરૂઆતની સાંદ્રતા છે તો t1 સમય તો આપણે અહીંયા t1 લખીશું અહીંયા શું થઈ જશે ln r1 તો આપણો એક ફોર્મ્યુલા શું થશે ln r1 બરાબર માઇનસ કે t1 થઈ જશે બીજું શું થશે પ્લસ ln r0 ચલો એ જ રીતે ln r2 બરાબર માઇનસ kt2 પ્લસ ln r0 ઓકે આપણે એને સમીકરણ કહી દઈએ અહીંયા એક નામ આપ્યું હતું ચલો અને આપણે બે નામ આપી દઈએ છીએ આ ત્રણ આપણું ફાઇનલ સમીકરણ છે એક 4 અને 5 કહી દઈએ અને આ 6 કહી દઈએ ઓકે આપણે શું કરીએ છીએ એકદમ સિમ્પલ વસ્તુ કરવા જઈ રહ્યા છે કે સમીકરણ 5 અને 6 જે આપણે લીધા છે બરાબર તો આપણે એકબીજાની એની બાદબાકી કરીએ છીએ બરાબર એની બાદબાકી કરીએ ઓકે તો સમીકરણ 5 માઇનસ સમીકરણ 6 કરીએ છીએ સમીકરણ 5 માઇનસ 6 કરતા ચલો શું થઈ જશે તો ln r1 છે માઇનસ ln r2 થઈ જશે એના બરાબર માઇનસ કે t1 છે આ માઇનસ માઇનસ શું થઈ જશે પ્લસ થઈ જશે કે t2 બરાબર પ્લસ શું છે ln r0 અને એના માઇનસ શું થશે ln r0 ચલો આ બે પદ તો કેન્સલ આઉટ થઈ ગયા માઇનસ કે છે આપણે શું કરીએ છીએ આને મારે લખવું હોય તો આ રીતે પણ લખી શકાય કે પ્લસ હતું t2 વાળું પદ તો કે t2 માઇનસ કે t1 આવું લખાય ln r1 માઇનસ ln r2 તો જે રીતે અહીંયા કર્યું હતું બરાબર એ જ રીતે અહીંયા પણ કરી શકાય કે ln r1 ડિવાઇડેડ બાય ln r2 એના બરાબર કે કોમન નીકળી જાય તો શું થાય t2 માઇનસ t1 ઓકે તો જો હવે આપણે k ને કરતા બનાવીએ તો શું થશે કે 1 અપોન t2 માઇનસ t1 ln r1 ડિવાઇડેડ બાય ln r2 ઓકે એના બરાબર આપણે લખી શકીએ લોગ તરીકે લખવું હોય તો k બરાબર 2.303 ભાગ્યા t2 માઇનસ t1 શું થઈ જશે લોગ r1 ડિવાઇડેડ બાય r2 તો આ તમારો એક ફોર્મ્યુલા થઈ ગયો પણ આ ફોર્મ્યુલા ક્યારે યુઝ કરવાનો આવે કે જ્યારે તમને બે અલગ અલગ સમયે
પ્રક્રિયકની સાંદ્રતા આપેલી હોય, જો શરૂઆતની સાંદ્રતા આપેલી હોય અને ટી સમયે સાંદ્રતા આપેલી હોય તો આ જ લેવાની છે. પરંતુ જો તમને બે અલગ અલગ સમય, કોઈ સમય ટી વન આપ્યો છે, કોઈ સમય ટી ટુ આપ્યો છે, એટલે શરૂઆતની સાંદ્રતા પહેલો જે સમય છે એ અને અહીંયા બીજો સમય જે સાંદ્રતા છે એના પ્રમાણે ફોર્મ્યુલા થઈ ગયો. આપણે દાખલા ગણીશું એ પ્રમાણે ક્લિયર થશે. તો તમારા આ બે પ્રકારના ફોર્મ્યુલા થયા અને ફોર્મ્યુલા નંબર આપણે કહી દઈએ 7, બરાબર. એકચ્યુઅલી ફોર્મ્યુલા સેમ જ છે, કોઈ અલગ નથી. અહીંયા શરૂઆતની સાંદ્રતા હતી કે જે પ્રક્રિયક સ્ટાર્ટ થયો હોય એ વખતની સાંદ્રતા, અને બીજું જે આર છે ટી સમયે સાંદ્રતા. હવે અલગ અલગ જો ટી વન ટી ટુ આપેલા હોય તો કંઈક આ રીતનો ફોર્મ્યુલા થશે. અહીંયા તમે ડેલ્ટા ટી લખી શકો. ઓકે, ચલો. તો આ આપણો અહીંયા પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનો જે ક્વેશ્ચન હતો એના ફોર્મ્યુલા આપણે બધા જ ડિરાઈવ કરી દીધા. હવે આપણે આગળ જોવાના છીએ એના ગ્રાફ, કે જો આપણે એલએનઆર અને ટી નો ગ્રાફ ડ્રો કરીએ, એલએનઆર અને ટી, બરાબર. એલએનઆર વર્સિસ ટી નો આલેખ સીધી રેખા મળે છે. જેને વાય બરાબર એમએક્સ પ્લસ સી સાથે સરખાવી શકાય છે, બરાબર. તો ફોર્મ્યુલા કયો આપણે સરખાવીશું એકચ્યુઅલી? તો અહીંયા થઈ જશે એલએન આર બરાબર માઇનસ કે ટી પ્લસ એલએન આર ઝીરો. તો તમને ખબર પડી ગઈ હશે કે ઢાળ શું આવશે અને આંતરછેદ શું થશે. બરાબર, આપણે અહીંયા લઈ લઈએ સમય ટી અને અહીંયા લઈ લઈએ છીએ એલએન આર. ઓકે, તો આપણને ગ્રાફ મળે છે સીધી રેખામાં આ રીતે. ઓકે, હવે જો એનો આંતરછેદ આપણે જોઈએ અથવા તો ઢાળ જોઈએ તો ઢાળનું મૂલ્ય શું આવશે? ઢાળ જે શું છે એમ અહીંયા, તો એનું મૂલ્ય શું આવશે? માઇનસ કે, બરાબર. એનું મૂલ્ય શું આવશે? માઇનસ કે. અને આંતરછેદ સી એનો જવાબ શું આવશે? એલએન આર ઝીરો. શું આવશે જવાબ એનો? એલએન આર ઝીરો. સિમ્પલ છે, બરાબર. બીજો પણ ગ્રાફ આપણે ડ્રો કરવાનો છે. એક આપણે ગ્રાફ ડ્રો કર્યો છે આ ફોર્મ્યુલાના આધારે, એલએન આર બરાબર માઇનસ કે ટી પ્લસ એલએન આર ઝીરો. બીજો આપણે ગ્રાફ ડ્રો કરીશું એ અહીં, કે એલએન વાળો જે ફોર્મ્યુલા છે કે બરાબર વન અપોન ટી એલએન આર ઝીરો બાય આર. હવે જો આપણે એને શું કરીએ છીએ કે ફોર્મ્યુલામાં ટીને કરતા બનાવી દઈએ છીએ, કે એલએન લોગ આર ઝીરો બાય આર. આપણે શું કરી દઈએ જો આને ટીને કરતા બનાવીએ, અથવા તો લોગ આર ઝીરો બાય આરને કરતા બનાવીએ, તો આ રીતે લખી શકાય ફોર્મ્યુલાને. બીજો જે ગ્રાફ ડ્રો કરવાનો છે, ચલો આપણે અહીંયા જ લખી દઈએ કે લોગ આર ઝીરો
बाय आर अने एनी सामे कोना विरुद्ध तो समय विरुद्ध नो आलेख सीधी रेखा मळे छे। जेने अहीं पण शुं थशे वाय बराबर एम एक्स प्लस सी साथे सरखावी शकाय छे। बराबर, तो आपणे पहेला तो अहीं फॉर्म्युला लखीए के कई रीते आपणे सरखावीशुं। तो करता बनावीए छीए एलएन आर जीरो बाय आर बराबर शू थी जैसे आ फॉर्म्युला टी अँ रो रो अने 2.303 क्या आई जैसे नीचे आ जैसे एवं कहवाय। बराबर, तमने आइडिया आवो जोईए फॉर्म्युला ने तमे ध्यान थी जुओ के टी क्या जतो रहेशे। बराबर, टी जतो रहेशे आ बाजू तो शू थी जैसे के इंटू टी डिवाइडेड बाय 2.303 थी जैसे। शू थी जैसे 2.303 थी जैसे। आ तमारो एक फॉर्म्युला थी गयो। बराबर, तो जो आपणे हवे अहींया जोवा जोईए तो वाय बराबर तो थी जैसे बराबर, आ एक्स शू थी जैसे ए टी थी जैसे अने एम शू थी जैसे ढाल तमारो तो ढाल थी जैसे के भाग्या 2.303 तो सी शू थी जैसे जीरो थी जैसे। एट ध्यान रखू के सी जीरो थो तो शुरुआत क्या थी जैसे आंतरछेद जीरो है तो ग्राफ क्या थी आप शुरू करीशू। बराबर, आ तमने एना माटे समझायु। तो जो आपणे समय टी अने लॉग आर जीरो बाय आर नो आपणे ग्राफ ड्रॉ करीशू तो ग्राफ शुरू थशे अहींयाथी जीरो थी सीधी रेखामां। बराबर, कारण के आंतरछेद सी शू है जीरो है, आंतरछेद शू है जीरो है। बराबर, तो तमारो ढाल शू थी जैसे बराबर के भाग्या 2.303 के अंदर याद रखो के आंतरछेद શું છે ઝીરો છે અને ઢાળ શું છે તો કે ભાગ્યા 2.303 આ વસ્તુ એમસીક્યુમાં પૂછાઈ ગયેલી છે। બરાબર, આ રીતના ક્વેશ્ચન એમસીક્યુમાં પૂછાય છે એટલે એના આધારે તમારે જોવાનું છે, યાદ રાખવાનું છે। તો અહીં આપણો ફાઇનલી પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનું જે સમીકરણ હતું એને ઢાળ સાથેનું મૂલ્ય પૂરું થયું। બરાબર, હજી આપણે એક વસ્તુ લેવાની છે એ છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય। બરાબર, આપણે જોવાના છીએ અર્ધ આયુષ્ય સમય, આનો સ્ક્રીનશોટ લઈ લેજો અત્યારે। બરાબર, પછી હું આગળ કરું છું જે પહેલાંની ફ્રેમ હતી એનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો કેમ કે હું પછી રબ કરું છું બોર્ડ થોડું। चलो पछी आनो एक स्क्रीनशॉट लई लेजो पछी हूँ बोर्ड रब करू छू। हवे आपणे जोवानुं छे तो प्रथम क्रमनी प्रक्रिया माटे अर्ध आयुष्य समय। चलो, तो आपणे जोईए के
અર્ધ આયુષ્ય સમય. તો જાણીએ છીએ કે અર્ધ આયુષ્ય સમય શું છે. લાસ્ટ ટાઈમ આપણે શીખ્યા હતા ટી વન હાફ. બરાબર, કે પ્રક્રિયકની સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય, જેને આપણે અર્ધ આયુષ્ય સમય કહેતા હતા. ઓકે, તો ફરીથી હું આ ફોર્મ્યુલા લખું છું. અહીંયા આપણે આ જ ફોર્મ્યુલા યુઝ કરવાનો છે. કે બરાબર 2.303 ભાગ્યા ટી લોગ આર ઝીરો ડિવાઈડેડ બાય આર. બરાબર, તો જો આપણે અહીં ટી બરાબર શું લઈએ છીએ, ટી વન હાફ લઈએ છીએ, તો પછી આર જે ટી સમયે સાંદ્રતા છે એ પણ અડધી થઈ જશે. તો કોના જેટલી થશે, તો જે શરૂઆતની સાંદ્રતા હતી પ્રારંભિક સાંદ્રતા એના ભાગ્યા બે જેટલી. ઓકે, તો શું થઈ જશે, કે બરાબર 2.303 ભાગ્યા આપણે કિંમત મૂકી તો ટી વન હાફ, અહીંયા શું થઈ જશે લોગ આર ઝીરો, અને ભાગ્યા શું છે આરની કિંમત આર ઝીરો ભાગ્યા બે. ચલો છેદનો છેદ ક્યાં જશે, ઉપર જશે, આર ઝીરો આર ઝીરો તો કેન્સલ આઉટ થઈ ગયા. ચલો ટી વન હાફને આપણે કરતા બનાવી દઈએ, એના બરાબર 2.303 ભાગ્યા કે, અને શું થઈ જશે લોગ બે. લોગ બેનો જવાબ, લોગ તમને શોધતા શીખવાડ્યું છે તો પણ લોગ બેનો જવાબ થશે 0.3010. તો ટી વન હાફ બરાબર 2.303 ગુણ્યા 0.3010 ભાગ્યા કે. તો ફાઇનલી ટી વન હાફ આવશે તમારો 0.693 ડિવાઇડેડ બાય કે. ઓકે, આ તમારો ફાઇનલ અર્ધ આયુષ્ય સમય થઈ ગયો. કોના માટે, તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય. બરાબર, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે એવું અહીંયા કહી શકીએ કે તમે જોઈ શકો છો કે અહીં આર ઝીરો નથી આવતો. બરાબર, જો તમે યાદ કરો તો આપણે થોડું કમ્પેરિઝન કરીએ કે શૂન્ય ક્રમ માટે ટી વન હાફ શું હતો, આર ઝીરો બાય ટુ કે હતો. બરાબર, અહીંયા આર તો છે જ નહીં, આર ઝીરો, એટલે કે અહીંયા આપણે એવું લખી શકીએ કે તે પ્રારંભિક સાંદ્રતાથી સ્વતંત્ર છે. તે શું છે, પ્રારંભિક સાંદ્રતાથી સ્વતંત્ર છે, કે જેમાં પ્રારંભિક સાંદ્રતા આર ઝીરો છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે પ્રારંભિક સાંદ્રતાથી શું છે, તે સ્વતંત્ર છે. બરાબર, તો એવું કહી શકાય શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે કે તે આર ઝીરોના સંપ્રમાણમાં છે, અને પ્રથમ ક્રમની પ્રક્રિયા એ પ્રારંભિક સાંદ્રતાથી સ્વતંત્ર છે. ઓકે, તો અહીંયા તમારો ક્વેશ્ચન પૂરો થયો, પ્રથમ ક્રમની પ્રક્રિયાનો સંપૂર્ણ. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક વચ્ચેનો ટોપિક લઈશું, આણ્વિકતા અને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા. ત્યારબાદ આપણું ચેપ્ટર અહીં પૂરું થશે. ઓકે, પછી આપણે સ્વાધ્યાય સ્ટાર્ટ કરીશું.